ભાવો બહાર પકડાય છે કે લિસ્ટ 8 દિવસ માટે હું અંધકાર ચિત્રમાં રમી જાઉં 8 દિવસ માટે ભગવાનની યાત્રાની અંદર રમી જાઉં અને એના ચરિત્રને મારા ચરિત્રની સાથે કેવી રીતે હું એને પીવાડી દઉં કે ઉગાડી દઉં એવા પ્રયત્ન કરું તો 8 દિવસ માટે બધું જ ભૂલી જશે ખબર છે હા હું અને મારો આત્મા અને ઠીક છે મને જેટલી જરૂરિયાતો છે એ જરૂરિયાતો મારી સચવાઈ જાય એનાથી વધારે ક્યાંય પણ મારો આત્મા ન રહે એવા ભાવ સાથે પરિજ્ઞાન કલ્પની આપણે આરાધના કરવાની છે અને પરિજ્ઞાન કલ્પ શ્રાવણથી લઈને ભાદરવા મહિનામાં જ સંવત્સરી ભાદરવા સુદ પાંચમ ના જ કે તેના માટે લોકો તો ભાદરવા સુદ ચોથની મનાવે છે તો ચોથ સાચી કે પાંચમ સાચી ચોથ સાચી કે પાંચમ સાચી તો પછી દેરાવાસી લોકો ચોથ ઉજવે છે Yes, very good. કે પાંચમ છે એ સંસ્કૃતિ છે આજે પણ મંદિર માર્ગીમાં અતરગચ્છવાળા અચલગચ્છવાળા એ લોકો ભાદરવા સુદ પાંચમને દિવસે જ સંવત્સરી બનાવે છે ખાલી કચ્છની અંદર જ ચોથની ભાદરવા સુદ ચોથની સંવત્સરી મનાવે છે પણ એક પ્રસંગ હતો અને પ્રસંગના કારણે સંવત્સરી આગલે દિવસે મનાવી શકાય છઠના દિવસે ન મનાવે એટલે ભાદરવા સુદ ચોથના દિવસે સંવત્સરીનો બહુ મોટો ઇતિહાસ છે આપણા જે ઇતિહાસમાં એવો નથી મેં તમને એકવાર ખાલી ઈશારો કર્યો હતો કે 5 વાગ્યાના સમયની વાત છે અને રાજકીય પરિબળોને લઈને રાજાની વિનંતી લઈને એમણે ચોથનું પ્રતિક્રમણ અને સંવત્સરીનું પ્રતિક્રમણ ભાદરવા સુદ ચોથના દિવસે કર્યું હતું તો આ કઈ પરંપરા હટીને લાગી એટલે પછી ચાલી પરંપરા એક વખત જે ચીજ થાય અને એ ચીજ બની જાય પરંપરા બની જાય અને એ પરંપરા જેટલી